Hello students, in last lecture we have seen definition of the joint irreducible element or atoms. So here we first of all recall. So here we take example. Here we take example as 10. So here we write the set of the factor of tens 1, 2, 5 and 10. હવે મિત્રો સેટ S10ના આપણે એટમ ફાઇન્ડ કરવા છે. તો એટમ કેને કીધા મિત્રો આપણે જે સેટ બી છે મિત્રો એના ઝીરો એલિમેન્ટના કવરને આપણે એટમ કીધા હતા. તો આપણો S10 સેટ છે મિત્રો એમાંથી ઝીરો એલિમેન્ટ કોણ થશે? ઝીરો એલિમેન્ટ થશે આપણો 1. રેડી? તો મિત્રો 1ના કવર જે મળશે એને આપણે કહીશું એટમ ઓફ સેટ S10. તો 1ના કવર કોણ થશે મિત્રો? આમાંથી 1 કયા એલિમેન્ટને ડિવાઈડ કરે છે? 2 અને 5 ને. 1 મિત્રો 10 ને પણ ડિવાઈડ કરે છે, બટ 2 અને 5 બંને 10 ને ડિવાઈડ કરે છે. ધેટ મીન્સ 10 ઇઝ નોટ અ કવર ઓફ 1. તો 1ના કવર થશે મિત્રો 2 અને 5. તો 2 ને 5 ને કહેવાશે મિત્રો એટમ ઓફ સેટ S10 ઓર વી કેન ઓલ્સો સે જોઈન્ટ ઇરરેડ્યુસિબલ એલિમેન્ટ ઓફ S10. મિત્રો એટમની સંખ્યા એક અથવા એક કરતાં વધારે પણ હોઈ શકે છે. નાઉ ટુ સી હિયર ઇફ વી ડુઈંગ હિયર 2 સ્ટાર 5 હવે મિત્રો 2 અને 5 બંને S10ના એટમ છે અને બંને કેવા છે? ડિસ્ટિંક્ટ છે. મીન્સ બંને નંબર કેવા છે મિત્રો? આપણે અલગ અલગ મળ્યા છે 2 અને 5. સો નાવ હિયર વી ડુઈંગ 2 સ્ટાર 5. તો 2 સ્ટાર 5 કોણ થશે મિત્રો? 2 સ્ટાર 5 ઇઝ નથિંગ બટ ધી GCD. કારણ કે મિત્રો આપણે સેટ S10 છે. રેડી? સો GCD ઓફ 2 and 5. So what is the GCD of 2 and 5? GCD of 2 and 5 is nothing but the 1. અને 1 કોણ છે મિત્રો? આપણો ઝીરો એલિમેન્ટ છે. સો વી રાઇટ ધી 0. તો ઇન શોર્ટ મિત્રો આપણે 2 સ્ટાર 5 કરવાથી કોણ મળ્યા? 0 મળ્યા. 2 સ્ટાર 5 ઇઝ ઇક્વલ ટુ 0. તો મિત્રો અહીંયા ઓબ્ઝર્વ એ વસ્તુ કરવાની છે. 2 અને 5 કોણ છે મિત્રો? આપણા એટમ છે. રેડી? તો બંને એટમ્સના મિત્રો આપણે સ્ટાર ડિફાઇન કર્યા તો આન્સર મળે છે આપણને 0. મીન્સ ઝીરો એલિમેન્ટ આપણને મળે છે. તો આપણે મિત્રો નેક્સ્ટ રિઝલ્ટ એ પ્રૂવ કરવાનું છે. સેટ બીના બે ડિસ્ટિંક્ટ એટમ એ અને બી એના વચ્ચે મિત્રો આપણે સ્ટાર ડિફાઇન કરી. ધેટ મીન્સ ઇફ વી ડિફાઇન એ સ્ટાર બી તો આન્સર હંમેશા કોણ મળશે મિત્રો? આપણને ઝીરો એલિમેન્ટ મળશે. આપણે મિત્રો અહીં 2 અને 5 કોણ છે? એટમ હતા. એની વચ્ચે મિત્રો આપણે સ્ટાર ડિફાઇન કર્યા. રેડી? તો સ્ટાર કોણ થશે? GCD થશે. તો 2 અને 5નો GCD થશે મિત્રો 1. અને 1 કોણ છે મિત્રો? આપણે ઝીરો એલિમેન્ટ છે. તો ઇન શોર્ટ આપણને 2 સ્ટાર 5 કરવાથી આપણને ઝીરો એલિમેન્ટ મળે છે. તો મિત્રો આપણે નેક્સ્ટ રિઝલ્ટ એ પ્રૂવ કરવાનું છે. A સ્ટાર બી બરાબર 0. રેડી? સો નાવ વી સી ધીસ રિઝલ્ટ. સો નાવ અવર નેક્સ્ટ થિયરમ ઇઝ, અને આગળના લેક્ચર્સની અંદર મિત્રો આપણે ઓલરેડી રિઝલ્ટ પ્રૂવ કરી ચૂકીએ છીએ. A ઇઝ એટમ ઓફ B ઇફ એન્ડ ઓનલી ઇફ A સ્ટાર x ઇઝ ઇક્વલ ટુ 0 ઓર A સ્ટાર x બરાબર એ થતા હોવા જોઈએ. મિત્રો આગળના લેક્ચર્સની અંદર આપણે થિયરમ પ્રૂફ કર્યો હતો. એ એટમ બનશે ક્યારે બનશે? ઇફ એન્ડ ઓનલી ઇફ આઈધર A સ્ટાર x બરાબર 0 થતા હોવો જોઈએ અથવા તો A સ્ટાર x બરાબર એ થતા હોવો જોઈએ કે જ્યાં x મિત્રો આપણા નોટ ઇક્વલ ટુ 0 એન્ડ x નોટ ઇક્વલ ટુ a, જે સેટ બીનો એલિમેન્ટ છે. રેડી? તો કોઈ સેટ બીના એલિમેન્ટ માટે મિત્રો A સ્ટાર x બરાબર આપણને 0 મળે અને A સ્ટાર x બરાબર એ થાય તો એને કહેવાશે એટમ ઓફ સેટ બી. રેડી? તો આ રીતે પણ મિત્રો આપણે હવે એટમની ડેફિનેશન ડિફાઇન કરી શકીએ છીએ. તો કોઈ પણ જગ્યાએ મિત્રો જો બે આ કન્ડિશન સાચી પડી જાય, A સ્ટાર x બરાબર 0 થાય અથવા તો A સ્ટાર x બરાબર એ થાય તો એ કોણ થઈ જશે મિત્રો? સેટ બીનો એટમ થઈ જશે. રેડી? સો નાવ વી યુઝ ધીસ રિઝલ્ટ ઇન અવર નેક્સ્ટ થિયરમ. So what is the statement of the theorem? Let B be a Boolean algebra and let AB belongs to B be two distinct atoms of B. Then prove that A star B બરાબર 0. તો મિત્રો રિઝલ્ટ સિમ્પલ છે. આપણે A સ્ટાર B બરાબર 0 બતાવવાનું છે કે જ્યાં A અને B બંને કોણ છે? આપણા સેટ બીના એટમ છે. રેડી? મિત્રો જે ઓપરેશન સ્ટાર ડિફાઇન કરીએ છીએ આપણે એટમ્સ માટે એપ્લાય કરીએ છીએ. એ અને બી આપણા સેટ બીના એટમ્સ હોય તો A સ્ટાર બી કરવાથી મિત્રો આન્સર આપણને 0 મળશે. મીન્સ ઝીરો એલિમેન્ટ આપણને મળશે. સો લેટ્સ સી પ્રૂફ ધીસ રિઝલ્ટ. So let's see proof. Let B star ring sum complement 0 1 be a Boolean algebra and let A B belongs to B are two distinct atom of set B.
મિત્રો આપણને જે ઇન્સ્ટ્રક્શન આપેલી છે આપણે ફોલો કરેલ છે. સેટ બી આપણો બુલિયન એલ્જિબ્રા છે. સેટ બીના બે એલિમેન્ટ આપણે લીધા છે એ અને બી, બંને કેવા છે? એટમ છે. રેડી? તો મિત્રો એટમની ડેફિનેશન શું કહેવા માગે છે એ ખાસ આપણે ધ્યાન રાખવાની છે. એ અને બી બંને સેટ બીના એટમ છે. દેટ મીન્સ એ અને બી મિત્રો કોણ હશે? ઝીરો એલિમેન્ટના કવર હશે. એ એન્ડ બી બોથ આર ધી કવર ઓફ ધી ઝીરો એલિમેન્ટ. તો મિત્રો આ ઝીરો એલિમેન્ટ અને કવર આપણા એટમ વચ્ચે શું રિલેશન હશે? ઝીરો કેની સાથે રિલેશનમાં હશે? ડાયરેક્ટલી એની સાથે રિલેશનમાં હશે, અને ઝીરો ડાયરેક્ટલી બીની સાથે રિલેશનમાં હશે. એ અને બીની વચ્ચે મિત્રો એક પણ એવો એલિમેન્ટ એક્ઝિસ્ટ થશે નહીં કે જે ઝીરોની સાથે રિલેશનમાં આવેલો હોય. સો ધીસ ઇઝ ધ ડેફિનેશન ઓફ ધી એટમ્સ. રેડી? સિન્સ એ ઇઝ ધી એટમ ઓફ બી. હવે મિત્રો આપણને ઓલરેડી ઇન્સ્ટ્રક્શન આપેલી છે. એ કોણ છે? આપણો એટમ છે. રેડી? આ મિત્રો ખાસ જોજો આપણે. એ ઇઝ ધી એટમ ઓફ બી. નાઉ ફોર એની એલિમેન્ટ સાઈ બી. હવે મિત્રો આપણે આગળના થિયરમમાં જોઈએ પ્રમાણે જો સેટ બીનો એલિમેન્ટ એ એટમ હોય અને સેટ બીનો કોઈ પણ એલિમેન્ટ એક્સ બિલોંગ્સ ટુ બી હોય, એ એલિમેન્ટ લીધો છે મિત્રો આપણે બી. રેડી? તો રિઝલ્ટ શું કહે છે મિત્રો? એ સ્ટાર એક્સ બરાબર 0 થશે, અથવા તો એ સ્ટાર એક્સ બરાબર એ થશે. તો મિત્રો આપણે એક્સની જગ્યાએ લીધા છે બી, કારણ કે બી પણ આપણા સેટ બીનો જ એલિમેન્ટ છે. રેડી? સો વી કેન ચૂઝ ધીસ એલિમેન્ટ સિન્સ એ ઇઝ એટમ ઓફ બી. નાઉ ફોર એની એલિમેન્ટ say બી બિલોંગ્સ ટુ બી. તો મિત્રો એ કન્ડિશન કઈ બનશે? એ મિત્રો આપણો એટમ છે અને બી આપણો એલિમેન્ટ છે. રેડી? તો એ સ્ટાર બી બરાબર આઈધર 0 થશે અથવા તો એ સ્ટાર બી બરાબર એ થશે. તો હવે મિત્રો આપણે રિઝલ્ટ બતાવવાનું છે. એ સ્ટાર બી બરાબર 0 બતાવવાના છે. અહીંયા ઓર કન્ડિશન મિત્રો આપણે જોતી નથી. મીન્સ એ સ્ટાર બી બરાબર એ થતા હોવા જોઈએ નહીં, ફરજિયાત એ સ્ટાર બી બરાબર 0 થતા હોવા જોઈએ. તો મિત્રો આપણી પાસે ઓલરેડી મળી ગયા છે. એ સ્ટાર બી બરાબર 0 મળી ગયા છે. આપણે બતાવવાનું શું છે મિત્રો? હવે એ સ્ટાર બી બરાબર એ થતા હોવા જોઈએ નહીં. તો એ મિત્રો આપણે પ્રૂફ કરવાનું રહેશે. આઈ રિપીટ અગેન. સિન્સ એ ઇઝ ધી એટમ ઓફ બી. મિત્રો આપણો એ છે એ સેટ બીનો એટમ છે. નાઉ ફોર એની એલિમેન્ટ આપણે એલિમેન્ટ લીધો છે બી બિલોંગ્સ ટુ સેટ બી. તો મિત્રો આપણે આગળના થિયરમ પ્રમાણે કન્ડિશન કઈ થશે? એ સ્ટાર બી બરાબર 0 થશે અથવા તો એ સ્ટાર બી બરાબર એ થશે. તો આપણને ઓલરેડી રિઝલ્ટ મળી ગયું છે મિત્રો. એ સ્ટાર બી બરાબર 0 મળી ગયા છે. રેડી? પણ અથવામાં કોણ છે મિત્રો? એ સ્ટાર બી બરાબર એ છે, જે આપણે જોતા નથી. આપણે તો ખાલી એ પ્રૂફ કરવાનું છે એ સ્ટાર બી બરાબર 0 થતા હોવા જોઈએ, એ સ્ટાર બી બરાબર એ થતા હોવા જોઈએ નહીં. તો મિત્રો આ રિઝલ્ટને આપણે બતાવવાનું છે એ સ્ટાર બી બરાબર નોટ ઇક્વલ ટુ એ. સો લેટ્સ સી હાઉ ટુ પ્રૂફ. ઇફ એ સ્ટાર બી બરાબર એ, ધારો કે મિત્રો એ સ્ટાર બી બરાબર એ થાય છે. મિત્રો સમજવાની વસ્તુ એ છે અહીંયા, ધારો કે એ સ્ટાર બી બરાબર એ થાય છે, તો એ સ્ટાર બી બરાબર એ થાય છે મિત્રો, તો એ કયા પોસિબલ હોય? તો કે એ છે બીની સાથે રિલેશનમાં હોવો જોઈએ. તો કન્ડિશન કઈ બની મિત્રો? ધારો કે એ સ્ટાર બી બરાબર એ થાય છે તો કન્ડિશન કઈ બનશે? એ રિલેટેડ બી. પણ મિત્રો એ તો કોણ છે? એટમ છે. તો એ કેની સાથે રિલેશનમાં છે? 0 એલિમેન્ટ સાથે. તો કન્ડિશન કઈ બની ફાઇનલી મિત્રો? 0 એલિમેન્ટ રિલેટેડ વિથ એ રિલેટેડ વિથ ધી બી. તો કન્ડિશન કઈ બની મિત્રો ફાઇનલી? 0 એની સાથે રિલેશનમાં હશે, એ બીની સાથે રિલેશનમાં હશે. પણ આપણને બીજી વસ્તુ મિત્રો સ્ટેટમેન્ટમાં આપેલી છે, બી પણ કોણ છે મિત્રો? એટમ છે. બી પણ એટમ છે. તો ડેફિનેશન શું કહે છે મિત્રો? જો બી એટમ હોય તો 0 રહ્યો એ બીની સાથે ડાયરેક્ટ રિલેશનમાં હોવો જોઈએ, એની વચ્ચે એક પણ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતા હોવા જોઈએ નહીં. મીન્સ એક પણ એલિમેન્ટ એની સાથે રિલેશનમાં હોવો જોઈએ નહીં. તો હવે તમે સમજી ગયા છો મિત્રો. અહીંયા ઇફ એ સ્ટાર બી બરાબર એ થાય તો એ કેની સાથે રિલેશનમાં આવશે? બીની સાથે રિલેશનમાં આવશે. બટ એ ઇઝ ધી એટમ ઓફ બી, સો 0 રિલેટેડ વિથ એ રિલેટેડ વિથ બી, વિચ ઇઝ નોટ પોસિબલ સિન્સ બી ઇઝ ઓલ્સો એટમ ઓફ બી. મિત્રો આ વસ્તુ પોસિબલ નથી. કેમ પોસિબલ નથી? કારણ કે આપણને સ્ટેટમેન્ટમાં શું કીધું છે? બી પણ કોણ છે? એટમ છે. તો બી એટમ હોય તો 0 અને બીની વચ્ચે એક પણ એલિમેન્ટ એક્ઝિસ્ટ થાય નહીં. તો અહીં એલિમેન્ટ શું કામ એક્ઝિસ્ટ થયું મિત્રો? એ સ્ટાર બી આપણે શું અઝ્યુમ કર્યું? એ સ્ટાર બી બરાબર એ અઝ્યુમ કરે, એટલા માટે આ કન્ડિશન પોસિબલ થઈ. તો ધેટ મીન્સ એ સ્ટાર બી નોટ ઇક્વલ ટુ એ. સો હેન્સ એ સ્ટાર બી નોટ ઇક્વલ ટુ એ. સો હેન્સ એ સ્ટાર બી ઇઝ ઇક્વલ ટુ એ નોટ પોસિબલ. તો એ સ્ટાર બી બરાબર મિત્રો એ પોસિબલ છે નહીં. તો ફાઇનલ કન્ડિશન કઈ વધી મિત્રો? એ સ્ટાર બી બરાબર 0. સો ઇટ્સ અ વેરી ઇઝી પ્રૂફ. ધારો કે મિત્રો એ સ્ટાર બી બરાબર એ થાય છે તો એનો મિનિંગ શું થશે? એ રિલેટેડ બી થશે. અને એ તો કોણ છે મિત્રો? એટમ છે. તો કેની સાથે રિલેશનમાં હશે? 0 એલિમેન્ટ એની સાથે રિલેશનમાં હશે. સો વી રાઇટ ધી કન્ડિશન 0 રિલેટેડ વિથ એ રિલેટેડ બી. પણ આ વસ્તુ તો પોસિબલ નથી, કારણ કે મિત્રો બી કોણ છે? એટમ છે. રેડી? સો વિચ ઇઝ નોટ પોસિબલ સિન્સ બી ઇઝ ધી ઓલ્સો એટમ.
એટમની ડેફિનેશન પ્રમાણે શું કહે છે મિત્રો, 0 રહ્યો એ ડાયરેક્ટ બીની સાથે રિલેશનમાં હોવો જોઈએ, એની વચ્ચે એક પણ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતા હોવા જોઈએ નહીં. તો ધેટ મીન્સ આવું શું કામ બન્યું હતું મિત્રો, કારણ કે આપણે શું અઝ્યુમ કર્યું હતું A સ્ટાર B બરાબર A ધાર્યા હતા એટલા માટે. રેડી? તો તેનો મિનિંગ શું થશે મિત્રો, A સ્ટાર B બરાબર A પોસિબલ છે નહીં. તો ફાઇનલી કોણ વધ્યું, A સ્ટાર B બરાબર 0. તો આ મિત્રો સ્ટેટમેન્ટ એક માર્કમાં ખાસ યાદ રાખજો, એક માર્કમાં પૂછાઈ શકે છે. ઇફ A એન્ડ B બિલોંગ્સ ટુ B આર ટુ ડિસ્ટિંક્ટ એટમ ધેન A સ્ટાર B બરાબર 0. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ રિઝલ્ટ. So this is the another theorem related to atoms. તો મિત્રો જે રીતે આપણે એટમ્સની ડેફિનેશન જોઈ એ જ રીતે આપણે એન્ટી એટમ્સની ડેફિનેશન ડિસ્કશન કરીએ. So now to understand the definition of the anti-atoms, here we take examples. તો મિત્રો જે રીતે આપણે S30 માં એટમ્સ ફાઇન્ડ કર્યા એ જ રીતે S30 ની અંદર મિત્રો એન્ટી એટમ્સ ફાઇન્ડ કરીએ. So you better understand about the atoms and anti-atoms. So first of all we write the set of atoms, set of elements, factor of the S30. 1, 2, 3, 5, 6, 10, 15 and 30. તો મિત્રો ફર્સ્ટ ઓફ ઓલ આપણે દરેક એલિમેન્ટના એટમ લખી લઈએ. તો દરેક એલિમેન્ટના કવર લખી લઈએ. તો 1ના કવર થશે મિત્રો 2, 3, 5. તો આ 2, 3, 5 ને મિત્રો આપણે ઓળખી છીએ એટમ્સ તરીકે. રેડી? એઝ વી નો આ 2, 3, 5 મિત્રો આપણા એટમ્સ છે. 2ના કવર થશે મિત્રો, 2નું કવર થશે 6, 10. 3નું કવર થશે 6, 15. 5નું કવર થશે મિત્રો 10, 15. 10નું કવર થશે મિત્રો 6નું કવર થશે મિત્રો અહીં ડાયરેક્ટલી 6/30. 10નું કવર થશે મિત્રો 30 અને 15નું કવર થશે 30. તો મિત્રો જે રીતે આપણે 0 એલિમેન્ટ જોઈએ, 0 એલિમેન્ટ થશે 1 અને 1 એલિમેન્ટ થશે 30. તો એટમની ડેફિનેશન શું કીધું હતું મિત્રો, આપણે 0 એલિમેન્ટના કવરને આપણે એટમ કીધા હતા. રેડી? 0 એલિમેન્ટના કવરને આપણે એટમ કીધા હતા. એન્ટી એટમમાં ઊંધું મિત્રો, આપણો જે 1 એલિમેન્ટ છે એ કયા એલિમેન્ટને કવર્ડ કરે છે સમજો મિત્રો. અહીંયા ખાસ વસ્તુ, કયા એલિમેન્ટ મિત્રો ઇન શોર્ટ કેવું હોય તો એ રીતે આપણે કહી શકીએ છીએ કયા એલિમેન્ટ 30ની સાથે ડાયરેક્ટ રિલેશનમાં આવેલા છે, તો એ એલિમેન્ટને કહેવાશે એન્ટી એટમ્સ. સો વિચ એલિમેન્ટ કવર્ડ બાય 30, તો આમાંથી મિત્રો કયા એલિમેન્ટ 30થી કવર્ડ થયેલા છે તો જોઈ શકો છો મિત્રો. 6નું કવર છે 30, 10નું કવર છે 30 અને 15નું કવર છે 30. તો ઇન શોર્ટ મિત્રો 6, 10 અને 15 કેના વડે કવર થયેલા છે, ગ્રેટેસ્ટ એલિમેન્ટ 30 વડે કવર થયેલા છે. તો 6, 10 અને 15 ને મિત્રો એન્ટી એટમ તરીકે ઓળખવામાં આવે છે. સો ધીસ ઇઝ ધ ડેફિનેશન ઓફ ધી એન્ટી એટમ્સ. સેટ S30 ના મિત્રો એવા એલિમેન્ટ કે જે ગ્રેટેસ્ટ એલિમેન્ટ વડે કવર થયેલા હોય. તો આ સેટમાં આપણો ગ્રેટેસ્ટ એલિમેન્ટ કોણ છે મિત્રો 30. તો આમાંથી કયા એલિમેન્ટ 30 વડે કવર્ડ થયેલા છે. રેડી? તો 6 એલિમેન્ટ મિત્રો 30 વડે કવર થયેલ છે, 10 એલિમેન્ટ 30 વડે કવર થયેલ છે અને 15 પણ 30 વડે કવર થયેલ છે. સો 6, 10, 15 આર નોન એઝ ધી એન્ટી એટમ્સ. બીજું એક્ઝામ્પલ લઈએ મિત્રો S10. તો S10માં મિત્રો એલિમેન્ટ કયા આવશે 1, 2, 5 and 10. તો 1ના કવર થશે મિત્રો 2, 5. 2નું કવર થશે મિત્રો 10 અને 5નું કવર થશે 10. તો આમાંથી 0 એલિમેન્ટ કોણ છે મિત્રો 1 અને 1 એલિમેન્ટ કોણ છે 10. તો 0ના કવર કોણ છે મિત્રો 2, 5. તો 2, 5ને આપણે કહીએ છીએ એટમ. હવે એન્ટી એટમ ફાઇન્ડ કરવા છે તો આમાંથી મિત્રો જોવાનું છે કયા એલિમેન્ટ ગ્રેટેસ્ટ એલિમેન્ટ કોણ છે મિત્રો 10 એના વડે કવર્ડ થયેલા છે. તો 2 10 વડે કવર થયેલા છે અને 5 પણ મિત્રો 10 વડે કવર થયેલા છે. તો 2 અને 5 ને મિત્રો એન્ટી એટમ્સ તરીકે ઓળખવામાં આવે છે. 2 and 5 કવર્ડ બાય ધી ગ્રેટેસ્ટ એલિમેન્ટ 10. સો 2, 5 આર નોન એઝ ધી એન્ટી એટમ્સ. 2, 5 આ મિત્રો 2, 5 ને કેવો ઓળખવામાં આવે છે એટમ્સ તરીકે ઓળખવામાં આવે છે અને 2, 5 ને એન્ટી એટમ્સ પણ મિત્રો અહીં બને છે. સો ધીસ ઇઝ ધ ડેફિનેશન ઓફ ધી એન્ટી એટમ્સ. So now here we see the definition of the anti-atoms. The element of a Boolean algebra which are covered by greatest element 1 are called the anti-atoms. તો આપણો સેટ મિત્રો B છે
એના એલિમેન્ટ જે આપણા ગ્રેટેસ્ટ એલિમેન્ટ છે 1 એના વડે કવર્ડ થયેલા હોય તો એ એલિમેન્ટને એન્ટી એટમ્સ તરીકે ઓળખવામાં આવે છે. તો એ સ્ટડીમાં મિત્રો આપણે જોઈએ તો 2, 3, 5 કોણ થશે મિત્રો? એટમ્સ થશે. રેડી? કારણ કે 1ના કવર છે. તો આમાંથી કયા એલિમેન્ટ મિત્રો આપણું ગ્રેટેસ્ટ એલિમેન્ટ કોણ છે? 30 એના વડે કવર થયેલા છે. તો તમે જોઈ શકો છો 6, 10 અને 15 એ આપણા ગ્રેટેસ્ટ એલિમેન્ટ 30 વડે કવર થયેલા છે. તો 6, 10 અને 15 ને મિત્રો એન્ટી એટમ્સ તરીકે ઓળખવામાં આવે છે. 6, 10, 15 આર કવરેડ બાય 1 મીન્સ 30. સો 6, 10, 5, 15 આર એન્ટી એટમ્સ. તો મિત્રો દરેક બુલિયન એલ્જિબ્રાની અંદર એટમ્સ પણ એક્ઝિસ્ટ થશે અને એન્ટી એટમ્સ પણ એક્ઝિસ્ટ થશે. બીજું એક્ઝામ્પલ જોઈએ મિત્રો, પાવર સેટ ઓફ એક્સ. તો 5 ના કવર કોણ થશે મિત્રો? જે આપણો 0 એલિમેન્ટ છે. રેડી? સિંગલટન એ, સિંગલટન બી, સિંગલટન સી જે આપણે એટમ થશે. અને આપણો ગ્રેટેસ્ટ એલિમેન્ટ કોણ થશે મિત્રો? એક્સ મીન્સ સેટ એ બી સી. તો આમાંથી કયા એલિમેન્ટ મિત્રો એ બી સી વડે કવર્ડ થયેલા છે એ જોવાના છે. તો દરેકના આપણે કવર લખેલા છે. સેટ એ બી જેનો કવર્ડ થશે મિત્રો એ બી સી. સેટ બીસી પણ કેના વડે કવર થયેલા છે? એ બીસી વડે. અને સેટ એસી પણ કવર થયેલા છે એ બીસી વડે. ધેટ મીન્સ સેટ એ બી, બીસી અને સીટી કેના વડે કવર થયેલા છે? સેટ એ બીસી મીન્સ એક્સ વડે કવર થયેલા છે જે આપણા સેટનો ગ્રેટેસ્ટ એલિમેન્ટ છે, 1 એલિમેન્ટ છે. રેડી? સો સેટ એ બી, બીસી અને એસીને એન્ટી એટમ્સ તરીકે ઓળખવામાં આવે છે. સો સેટ એ બી, બીસી અને એસી આર એન્ટી એટમ્સ ઓફ પાવર સેટ ઓફ એક્સ. તો એવા એલિમેન્ટ મિત્રો જે આપણો સેટ બી છે એના ગ્રેટેસ્ટ એલિમેન્ટ વડે કવર્ડ થયેલા હોવા જોઈએ. તો એવા એલિમેન્ટને કહેવાશે એન્ટી એટમ્સ. તો જે રીતે મિત્રો તમે S210માં એટમ્સ ફાઇન્ડ કરેલ છે એ જ રીતે તમારે એની અંદર એન્ટી એટમ્સ ફાઇન્ડ કરવાના રહેશે. મીન્સ કયા કયા એલિમેન્ટ મિત્રો 210 વડે કવર્ડ થયેલા છે એ દરેક એલિમેન્ટ મિત્રો આપણા થશે એન્ટી એટમ્સ. ઇન શોર્ટ મિત્રો કયા કયા એલિમેન્ટનો કવર 210 છે એ દરેક એલિમેન્ટ કોણ થશે? એન્ટી એટમ્સ થશે. સો ધીસ ઇઝ ધ ડેફિનેશન ઓફ ધી એન્ટી એટમ્સ. મિત્રો જે એટમ્સ છે એને મિન ટર્મ્સ તરીકે ઓળખવામાં આવે છે અને એન્ટી એટમ્સને મેક્સ ટર્મ તરીકે ઓળખવામાં આવે છે, જેને ડિસ્કશન મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કરીશું. આઈ હોપ યુ અન્ડરસ્ટુડ ધ ડેફિનેશન ઓફ ધી એન્ટી એટમ્સ. થેન્ક યુ. હેવ અ ગુડ ઓલ ઓફ યુ.